નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાવિન પરમાર, એચબીએન ટીવી ન્યૂઝ સાથે પંચમહાલ. અને આજે આપણે મુલાકાત લેવા જઈ રહ્યા છે કિશોરભાઈ ચંદ્રસિંહ સોલંકી, જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર 7/22 તાલુકા પંચાયત બેઠક પરથી આમ આદમી પાર્ટી છે તેમાંથી એમને ટિકિટ મળી હતી અને ત્યાંથી એમને ઉમેદવારી ધરાઈ હતી. અને જે કિશોરભાઈ ચંદ્રજી સોલંકી છે, જે છે એ મૂળ વતની બોડીદરાણા છે અને 7/22 તાલુકા પંચાયતની બેઠક પરથી એ આમ આદમી પાર્ટી તરફથી ચૂંટણી લડી રહ્યા હતા. પરંતુ ગઈકાલે એક પોસ્ટ સોશિયલ મીડિયામાં એવી જોવા મળી હતી કે જે કિશોરભાઈ, આમ આદમી પાર્ટીના જે કિશોરભાઈ છે એ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરી લીધો છે અને ભારતીય જનતા પાર્ટીને ખુલ્લું સમર્થન કરે છે એવો ફેસબુક ઉપર સોશિયલ મીડિયાની અંદર એક પોસ્ટ જોવા મળી હતી. તો એના અનુસંધાનમાં આપણે જે કિશોરભાઈ છે એમની જોડે વાત કરીશું કે ખરેખર એની પાછળનું હકીકત શું છે, શું ખરેખર એમને ભારતીય જનતા પાર્ટીને સમર્થન કર્યું છે કે આ એક અફવા છે. તો આપણે સીધી એમની સાથે વાતચીત કરીને જાણીશું. તો કિશોરભાઈ, એચબીએન ટીવી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો હું તમને એવું પૂછીશ કે જે ગઈકાલે જે પોસ્ટ હતી અને મેં રાત્રે પણ તમને કોલ કર્યો હતો, તો એના વિશે તમારે શું કહેવું છે? મારે એવું કહેવું છે કે મને લઈ ગયેલા મિત્ર તરીકે અને લઈ ગયા હતા કે ચાલો હેડો, એટલે મને કેસ ધારણ મેં કર્યા નથી પણ મારે બેરો જબરીથી કરાવી. એટલે તમારું એવું કેવું છે કે તમારી મિત્ર હતા અને જબરજસ્તી તમને કેસ ધારણ કર્યા હતા? હા બરોબર છે. તો તમે મતલબ એવું સમર્થન આપ્યું હતું કે ભાજપને તમે ખુલ્લું ખુલ્લી વાત ખોટી વાત છે, મેં સમર્થન આપ્યું નથી. તમે સમર્થન આપ્યું નહીં? નથી. તો ફેસબુક પર સોશિયલ મીડિયા પર જે પોસ્ટ મૂકવામાં આવી હતી એ ખોટી વાત છે? એ ખોટી વાત છે, ખોટી વાત. તો ફોટાની અંદર તો ખુલ્લેમ દેખાય છે કે તમે હાર પહેર્યો છે. હા પહેરાય, વાત મુદ્દા નહીં. બીડી ગોહિલ છે બરાબર, એ પણ વિડીયોમાં એવું બોલ્યા છે કે મતલબ મેં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીતશે પણ તાલુકા પંચાયત તો સભ્ય તમે જ છો, એવું કહીને જે જીતવા હાર પણ કહેતી છે ને અમને. એવું નહીં પણ પિંગળી જિલ્લા પંચાયત જે છે એમના ઉમેદવાર જે પ્રવીણ સિંહ છે બરાબર અને બીડી ગોહિલ એમની હાજરીમાં બરાબર તમને ભાજપનો ખેસ પહેરવામાં આવ્યો હતો અને હાર પણ પહેરવામાં આવ્યો હતો. બરાબર, પછી બીજી વાત કે તમે એવું પણ કીધું હતું કે આપણે રાત્રે જયારે વાત થઈ હતી ત્યારે એવું પણ તમે બોલ્યા હતા કે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે એ મારાથી બિવે છે, તો એનું પાછળ એવું બોલવાનું કારણ શું? એનો કારણ એવું કે ભવિષ્યનું થઈનો હતો પાર્ટી મતલબ પહેલે ભવિષ્ય. એટલે એ વાત બરાબર, પણ તમે તો હાલ એવું બોલ્યા હતા કે ભારતીય જે જનતા પાર્ટીના જે કાર્યકરો છે તમારાથી વિવે છે. મારે ગભરાય, પણ ગભરાવાનું કારણ શું છે? એ શું, હું મારે જીતવા વાળો એટલે પાર્ટી ને એ મને જીતી જશે એવું છે એમને. એટલે કે તમે જે છો એ તમે જીતી જશો બરાબર, એની એમને બીક હતી એટલે તમને તમારા ઘરે મળવા આવ્યા હતા. હા પણ મેં તો જયારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે વાત કરી તો એ તો એવું કહેતા હતા કે મેં એમના ઘરે નહીં ગયો, એ સામેથી અમને મળવા આવ્યા. ના ના, ખોટી વાત. એ ખોટી વાત છે, ખોટી. તો ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે બરાબર એમને તમારે શું કહેવું છે? મારે એવું કહેવું છે, પછી મારી જોડે પેલા મારા બાપાના હતા ને અને મિત્ર હતા એનો મોટો હતા ને, પછી મેં આવતે આ બધી ટીકી લીધી બરાબર છે, એટલે મારે ચૂંટણી જીતી ગઈ અને લડવાની. સરપંચ મેં 15 વર્ષ રહ્યો એ મારે જીતવાની છે, સમજાવી વાત તમને. ભાઈ બીજી વસ્તુ આપણે એવી પણ ચર્ચા થઈ હતી કે જે ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે 7/22 તાલુકા પંચાયત એમનો ઘણો બધો વિરોધ છે બરાબર, કોંગ્રેસમાં. તો એના વિશે તમારે શું કહેવું છે? ના, મારે કોંગ્રેસ બહુ વોટ ના આપે મારા સિવાય એવું છે. આ પાર્ટી મારે જીતે એટલે આજે તો આ જ પણ જીતે એમ એમને બીક છે બધાને. નહીં નહીં, તમે તો એવું બોલ્યા હતા કે જે ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે બરાબર એનો ઘણો બધો વિરોધ છે. ફરીથી પૂછું છું કે કાલે જે પોસ્ટ મૂકી હતી બરાબર એનાથી ઘણી બધી લોક ચર્ચા એવી ચાલી રહી છે કે 7/22 તાલુકા પંચાયત બેઠક ના આમ આદમી પાર્ટી ના જે ઉમેદવાર છે એ ભાજપમાં જોડાઈ ગયા છે બરાબર, તો એના વિશે તમે શું કહેવા માંગશો? મેં કશું નહીં,
એમ તો જો મેં કહી દીધું મેં મારે જે પાર્ટી લીધી એને વફાદાર પાર્ટી માં હું બરોબર વફાદાર પાર્ટી તરીકે મારે રહેવાનું બરોબર એ મારો વિષય એટલે કહેવાનું મતલબ કે તમે ભારતીય જનતા પાર્ટી છે એને સમર્થન નહીં કરો મેં છોડી દીધી પાર્ટી બરોબર હવે તમે એ પાર્ટી છોડી દીધી છે હા અને આમ આદમી પાર્ટીમાં તમે જોડાઈ ગયો બરોબર તો બીજું કઈ ખાસ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો વિશે તમે કઈ ખાસ કહેવા માંગશો ના કઈ નહીં તો એમના વિશે એ જો અને હું મારો વિષય માં હું જે પાર્ટી આવી ગયો એ પાર્ટી બધા છોડવાનો નથી બરોબર એટલે મતલબ કાલે જે પુશ મૂકી હતી એ બિલકુલ ખોટી છે ખોટી છે એવું તમારું કેવું છે હા તો મિત્રો આપણે જોયું અને સાંભળ્યું પણ ખરું કે કિશોરભાઈ આમ આદમી પાર્ટીના જે કિશોરભાઈ છે એમની સાથે વાતચીત કરતા આપણે એવું જાણવા મળ્યું છે કે ગઈકાલે જે ફેસબુક પર જે પોસ્ટ મૂકવામાં આવી હતી એ પોસ્ટ બિલકુલ ખોટી છે એવું એમના મુખેથી આપણે સાંભળ્યું છે બરાબર અને ભાજપને એ સમર્થન નહીં કરતા એ પણ આપણે સાંભળ્યું છે તો આ ચૂંટણીનો વધારે અહેવાલ વિશેષ અહેવાલ જોવા માટે જોતા રહો એચબીએન ટીવી ન્યૂઝ સાથે ભાવિન પરમાર પંચમહાલ